કરે તે વિચારી જ નહીં આપણા જેવા ગભરાય લાગે તો તમને બ્રેક મારને તો શું કરે તમે મારી બ્રેક પર પગ હતો ન અચાનક કોઈ આવી રહ્યો તો બી બ્રેક પર પગ ખરો જ ઊભી રાખવી હોય તો ઊભી રાખવી હોય તો પહેલા ગિયરમાં કરી દેવાનું અચ્છા એટલે ડાયરેક્ટ ઊભી જ રાખી દેવાની નહીં ઊભી રાખી દેવાની ક્લચ બ્રેક કરીને પાછું પહેલા ગિયરમાં કરીને ગાડી ઉપાડવાની તમને એમ નહીં લાગે કે હવે આપણી પાસે આટલી બધી જગ્યા છે તો થોડી સ્પીડ હોવી જોઈએ એમ તો 52 તો છે કેટલીક સ્પીડ 100 ની ઉપર હોવી જોઈએ કે નહીં તે અત્યારે નહીં થાય તે આવતા વીકે તો હવે ગીત વગાડવાના એટલો બધો કોન્ફિડન્સ એમ તમને એમ નહીં લાગે વીકમાં ઓવર કોન્ફિડન્સ થઈ ગયો એમ ઓવર નથી બરાબર છે આમની તૈયારી આજથી જ ચાલુ થઈ ગયેલી છે અચ્છા તમે ગાયન બાયન ચાલુ કરી નાખો કઈ નહીં હવે તો હું કઈ હું બોલું નહીં બોલું કઈ ફરક પડે નહીં સમજ્યા કાલથી એટલે જ તો કીધું અચ્છા હવે અમે મૂડમાં આવી ગયેલા છે મને લાગે ગાય આવતી છે કે છે પણ વાંધો નહીં ને મારી પાસે તમે મેનેજ કરી લેશો કે કરી લીધું અરે ઓહો મેડમે એફએમ બી ચાલુ કરી નાખ્યો છો મેડમ વધારે ઓવરમાં નહીં આપણી બે જ છે હું આ કરું તે તું એફએમ નથી ચાલુ તમે તો એકબીજાને શીખવ્યા કરતા છે કે હું મારા કસ્ટમરની તોડતા હા કે તમે તો બહુ કોન્ફિડન્સ લઈ લીધો એમ ને તમે પોતે ચાલુ કરવાના કે ચાલુ જ કરી દીધું પૂરો ટીચર વાળું ચાલુ જ કરી દીધું એ ભગવાન કોઈ બી જરાક બી આજકો આવલો જ નથી ખોટું તો ભગવાન કરતા એ ભગવાન આ ખાડા બી તમે કુદાવ્યા કરે કે હું થર્ડમાં રનિંગમાં જ પાછી ઉપાડી દેતા એમ એવું એટલો બધો કોન્ફિડન્સ આવી ગયો છે તમને અમને બી થોડો તો આવી ગયો છે આવડતા હે हाँ हाँ ये हाँ आज અહીંયા આવવાની છે હમણાં तो हमको भी आवड़ता है साइड પણ આપતો રહેવાનું કે હે કઈ ટાઈપી દે કઈ સાઈડે જવાના અગ્રવાલ થી ખરા અહીંયા થી કે